Ναι. Ούτε γιατί το φόρμα καημένα και το μου πολλές πέσαν εδώ είναι το όπως είπα τη βάτνο λέμε και το σάντια καρέτα όχι, σου μου τίωσου, μπορεί. Πραδίπ, πάει, τάμε άδινα καρέ γαία άτα, ναι. એટલે આદે મને મળવા માટે બોલાવી હતી તો એ ધમકી હજી ધમકી મારે છે કામ જો ચાલુ છે હજી તો આપણે કેસ આગળ નથી વધાર્યો એને એક દિવસની વોર્નિંગ આપી છે આપણે ના હવે શેનો ધમકી આપતો હતો તો શું આવ્યો તો તમે મારી મદદ કરી એના માટે થેન્ક યુ તમે મને હિંમત આપી અને એની સામે બોલી શકી હવે આ બધી જ વાતને ભૂલી જવા માગે છે અને સમાધાન કરવાનું કહે છે આદિત્ય સમાધાન કરવાનું કહે છે હા મેં એની પાસેથી મારા ફોટોઝ પણ ડિલીટ કરાવી લીધા છે પણ એ બહુ ચાલાક છે હો એ કદાચ એના બીજા ફોટા પણ એમની પાસે હોય અને આ તને પાછું તું સમાધાન કરવાનું કહી અને તું કેસ પાછો લઈ લે પછી પાછો એનો રંગ બતાવશે તો નહીં હવે એવું નહીં કરે સારી રીતે ઓળખું છું એને સમજતી હતી પહેલાં એને પણ જાણતી નહોતી એની આંખો ઉપરથી હું કહી શકું છું જો તું તું ડરવાની જરૂર નથી હો તું કહેતી હોય તો હજી એની ઉપર ખોટો કેસ કરીને પણ એને ફસાવી દો આમાં ફસાય નહીં તો ના હું બધું જ હવે ભૂલી જવા માગું છું અને મારે હવે મારી લાઈફમાં આગળ વધવું છે મારી પાસે હવે ફાલતુ લોકો માટે અને ફાલતુ વસ્તુઓ માટે સમય નથી તો હજી તું ભૂલ કરશો હું તો તને સાચું કહું ને તો જો તું પાછો કેસ ન લે ને તો એમાં વાત સાચી છે કારણ કે મેં જો મહેનત કરી અને બધું મારી ઉપરના સાહેબ હતા એ બધી વાત કરી અને મેં એને એમ જ કીધું છે કે આપણે આ છોકરીને ન્યાય અપાવવાનો છે ઘરની દીકરી છે બધી રીતે વાત કરી છે પાછળથી તને પસ્તાવો ન થવો જોઈએ હું એમ કહું નહીં અત્યાર સુધી જિંદગીમાં ક્યારે મને પસ્તાવો નથી થયો આ મારા જિંદગીની પહેલી એવી ભૂલ છે જેમાં હું ખોટ ખાઈ ગઈ પણ હવે એવું નહીં થાય અને એમ પણ જો એની પાસે મારા હવે કોઈ બીજા ફોટોઝ એડિટ કરેલા હશે કે કોઈ પણ વસ્તુને લઈને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરશે ને તો એનો જવાબ મારી પાસે છે હવે એનાથી હું ડરતી નથી અને બીજી વાત તો એ કે મેં હજી જો તારા ભાઈને કે પપ્પાને વાત નથી કરી એટલે એને કંઈ ખ્યાલ નથી આવ્યો ને હજી વાતનો નહીં અને એ લોકો સુધી વાત પહોંચવી પણ ના જોઈએ ના એ તો મને ખબર છે તારા ભાઈનો સ્વભાવ જો એની પાસે આ વાત પૂગી હોય ને તો પછી આ કઈ સમાધાન ન થાય ને કેસ ન થાય ડાયરેક્ટ તો વહીવટ કરે એવો જ છે હા સમજે એટલે જ તમને કહું છું તમે મારી ઘણી મદદ કરી તમારાથી બનતા બધા પ્રયાસ કર્યા છે એના માટે ખૂબ આભારી છું હું તમારી પણ જો હવે એ વાત તો સાચી પણ આ એણે મને મહેનત કરાવી છે આ બધું પહેલાં જો એણે કરી નાખ્યું હોત ને તો મારા મહેનત ન થાત તો હવે એના માટે તો છે ને એ બધા તારી માફી માગવો જોઈએ બધા વચ્ચે તો મને થોડુંક એમ થાય કે ભાઈ જો મેં આ કેસમાં મહેનત કરી કાગળિયા કર્યા એ મારો મહેનત વસૂલ થાય માફી તો એને મારી માગી છે પણ એકલામાં એકલામાં નહીં બધાની વચ્ચે હું એની પાસે માફી કેમ મગાવીશ એ જો એને સમાધાન કરવું છે ને તો હું એને ફોન કરીશ હવે તો ફોન ઉપાડશે મારો હું એને વાત કરીશ ભાઈ જો તારે કેસનું સમાધાન કરવું હોય તો તું તારી ઘેરે દામિનીને બોલાવને તારા ઘેરે બધાની વચ્ચે માફી માંગ કારણ કે આપણે જો તારી ઘરે તો હજી ખબર નથી એટલે આપણે તારી ઘરે તો કંઈ આ વાત કરવી નથી પણ એના ફેમિલી મેમ્બર હું એની ઘરે ગયો હતો ને એની પત્ની બિછાડી હાવ ભોળી હોય એવું લાગે છે મને એને તો એ ખબરય નહોતી કે આવું અહીં આને અફેર છે બીજી છોકરીઓ સાથે ચાલુ છે અને એ બિછાડીને તો એટલો બધો વિશ્વાસ છે કે મારો ઘરવાળો તો આવો કોઈથી કરે જ નહીં મારો ઘરવાળો મારે માટે ભગવાન છે ને એવું બધું બિછાડી બોલતી હતી ડોન્ટ વરી તમારી વાત મને સમજાઈ ગઈ છે હવે આ બધી જ વાતને તમે મારા ઉપર છોડી દો મને ખબર છે કે હવે આદિ સાથે શું કરવું જોઈએ બધા સુધી આ વાતને કેમ પહોંચાડવી કંઈ નહીં હું આજે તેને ફોન કરું છું અને અત્યારે તું જા ના તમે ફોન નહીં કરતા એની સાથે હવે હું લડી લઈશ તો કંઈ નહીં પણ છે ને જો એ થોડીક મેં મહેનત કરી છે પ્રમાણે માફી મગાવજો ને તું એટલે મને થોડુંક એમ થાય કે ભાઈ મેં મહેનત કરી ને એ મહેનત વસૂલ થાય બીજું કાંઈ નહીં તમે ચિંતા ના કરો કારણ કે આ એની જિંદગીની છેલ્લી ભૂલ હશે હવે ક્યારે ભૂલ નહીં કરી શકે ના ના તો કઈ વાંધો નહીં અને તાર ભાઈ આવવાનો હતો ક્યારે આવે છે ભાઈ કહેતો હતો કે હવે 6 મહિના પછી આવશે એવું છે ને
હા તે કઈ નહીં, સારું ને આ બધું થઈ જાય ને પછી મને કહેજે, તો પછી આપણે કેસ પાછો લેવડે લઈએ. અમને ખબર નહોતી કે અમારો દીકરો આવો નીકળશે, અને અમે તો એની ઉપર વિશ્વાસ કરતા હતા. અમને તો એમ હતું કે અમારો દીકરો સંસ્કારી છે, સારો છે. હા, એનો કિસ્મત સાથ નહોતું આપતું એટલે એને ધંધામાં ખોટ ગઈ હતી. પણ અમને શું ખબર કે પોતે હાથે કરીને એના કિસ્મતને રૂવે છે. વિશ્વાસ તો બધાને મૂકે છો તને એના ઉપર. ફોન કર્યો છે, ના પાડતા હતા કે ઘરે નહીં આવે. આવશે, એ ઘરે આવશે. આવશે જ ને, ક્યાં જશે? હું અહીં આવી છું તો એમને આવું જ પડશે. તો પછી મોટા ભાઈ મારી સાથે શું કામ નાટક કર્યું? મને શું કામ છેતર્યું કે તમે આવું કઈ કર્યું જ નથી? અરે દેવાંગ, એને ફક્ત તને નહીં, આપણને બધાને છેતર્યા છે. એની માને, એના બાપને, એની પત્નીને, આખા ઘર સાથે એને દગો કર્યો છે નાલાયકે. નાલાયક, અત્યાર સુધી મને એમ હતું કે તારી કિસ્મત ખરાબ છે, પણ તું અમારા બધાની સાથે દગો કરતો હતો. તે જ્યાં કીધું ને ત્યારે મેં તને રૂપિયા આપ્યા, અને તે કીધું એટલા રૂપિયા આપ્યા. ક્યારેય મેં તારી પાસે માગ્યો નથી, એનો હિસાબ નથી માગ્યો, અને તું ખોટ દર્શાવતો હતો. અમારે એમ કે હશે છોકરો મહેનત કરે છે ને, પણ નાલાયક તું તો અમારી સાથે બધો કરતો હતો. તને તો દીકરો કહેતા પણ શરમ આવે છે. અંકલ, હા લાફો અત્યારે નહીં, જ્યારે પહેલી વાર આદિએ ભૂલ કરી ત્યારે મારવાની જરૂર હતી. તો વાત કદાચ અહીંયા સુધી પહોંચે જ નહીં, અને આપણા બધાની લાઈફમાં એટલી મોટી અસર ના કરે. હા, સાચી વાત છે તારી. આ બધી ભૂલ મારી જ છે, હું માનું છું. હું ધંધામાં દરેક વખતે સફળ ના ગયો, અને હું નિષ્ફળ જ જતો હતો. બસ ત્યારથી વિચાર્યું હતું કે નહીં, હું ગમે તે થઈ જાય પણ સફળ થઈને રહીશ. પણ હર હંમેશા હું ખોટો પડતો રહ્યો. તમે આપ્યા એ બધા રૂપિયા ડૂબાડી દીધા. જેણે પણ મારી મદદ કરી એ બધાના રૂપિયા મેં ડૂબાડી દીધા. અને પછી ધામિની મને મળી. એ બહુ રૂપિયાવાળાની છોકરી હતી, મને ખબર હતી. એટલે મને થયું કે એની પાસેથી રૂપિયા લઈને હું કોઈ બિઝનેસ કરીશ. પણ મેં જેટલી વાર એની પાસેથી રૂપિયા લીધા એટલી વાર મારા રૂપિયા ડૂબી ગયા. એને હું જવાબ નહોતો આપી શકતો, પણ મેં એને મારા પ્રેમજાળમાં ફસાવી લીધી. અને છેલ્લે જ્યારે આ મકાન ઉપર લોન લીધી અને મેં એ પૈસા પણ લગાવ્યા, એ પણ ડૂબી ગયા, ત્યારે મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. તમને બધાને આ ઘરની બહાર કોઈ કાઢે એ હું જોવા નહોતો માગતો, એટલા માટે હું આને બ્લેકમેલ કરવા નહોતો માગતો. છતાં પણ મેં એને બ્લેકમેલ કરી. મને થયું કે એની પાસેથી રૂપિયા લઈને આ ઘર છોડાવી લઉં, પણ મેં બહુ મોટી ભૂલ કરી. મેં તમારા બધા સાથે અને એની સાથે બહુ મોટી રમત રમી. બની શકે તો મને માફ કરી દેજો. બેટા, તું માફી માંગે ને તને બધા માફ પણ કરી દેશે. પણ ભૂલ, તું એક ભૂલને ઢાંકવા માટે ભૂલ પર ભૂલ કરતો જ ગયો. તે અટક્યો નહીં કોઈ જગ્યાએ. તારા અંદરના જમીરે તને એમ ન કહ્યું કે અહીંયા રોકાઈ જા? હા, હદ હવે વટી ગઈ છે. તને ખબર છે બેટા, નાનપણથી તું ભૂલ કરતો ને હું ને તારા પપ્પા માફ કરી દેતા. મોટો થયો, તારે બિઝનેસ કરવો હતો, ડગલે ને પગલે મેં અને તારા પપ્પાએ તારો સપોર્ટ કર્યો. તું સફળ ના ગયો, છતાંય તારા પપ્પાએ લોન લેવડાવી આ મકાન ઉપર. કે કંઈ નહીં, આજે નહીં ને કાલે મારો દીકરો સક્સેસ થશે. પણ તે શું કર્યું? એ સફળતા મેળવવા માટે તે રસ્તા ખોટા રસ્તા પસંદ કર્યા, અને એ રસ્તાની અંદર તે આ છોકરીને બલી બનાવી. હા, અરે બેટા, માણસ છે ને
પોતાનો જીવ આપી દે ભૂલ થાય તો, પણ તે તો હા ભૂલને આખી ભૂલમાં જ પરિવર્તન કરી દીધી. કઈ વાંધો નહીં મમ્મી, હવે એમણે જે ખોટું કામ કર્યું છે પરિણામ તો એમને ભોગવવું જ પડશે ને. અને આમ પણ આ છોકરીએ પોલીસ કેસ પણ કર્યો છે, તો હવે એમના ગુનાની સજા એમને પોલીસ જ આપીને રહેશે. હા, આપણા લોકોએ કંઈ કરવાની જરૂર નથી. દામિનીએ પોલીસ કેસ કર્યો છે અને સાચો ગુનેગાર તો દામિનીનો છે. હવે જે પણ નિર્ણય લેશે ને એ દામિની લેશે. જુઓ, પોલીસ કેસ કર્યો હતો મેં, પણ હું આદિ જેવી નથી ને. આદિએ મારી માફી માંગી ત્યારે જ મેં એમને માફ કરી દીધા હતા. આદિએ એ જ જૂઠ બોલ્યું અને એ જૂઠને છુપાવવા માટે બીજા 100 જૂઠ બોલ્યા. તમને લોકોને એક રિક્વેસ્ટ કરવા માગું છું. અત્યાર સુધી આદિના બિઝનેસ માટે મેં ઘણા પૈસા આપ્યા છે. આ ઘર પણ તમારું વેચાઈ ગયું છે. તમે બે ઘર થાવ એના કરતાં તો અમારી જે પ્રોપર્ટી છે ને, જે પૈસા છે એ બધાને વાપરવા માટે હું અને મારો ભાઈ બે છીએ. તો આ જે લોન છે ને એ હું ચૂકવવા માગું છું. થેન્ક યુ બેટા. અમારી પાસે તારા માટે કોઈ શબ્દ જ નથી. બની શકે તો મારા દીકરા વતી માફી માગું છું અને થેન્ક યુ સો મચ કે તે અમને લોકોને સમજ્યા.